બીજી વસ્તુ કદાચ ક્યારેક કોઈ વિડીયોમાં પ્રોબ્લેમ થાય, કદાચ કંઈક એવું તકલીફ પડે તો હું છે ને લેક્ચર પત્યા પછી ના અડધો કલાકમાં એની લિંક ગ્રુપમાં મૂકી દઉં છું, યુટ્યુબ ના વિડીયો ની અને ઇન્સ્ટા ની. એટલે યુટ્યુબ ની વિડીયો ની લિંક તમે ક્લિક કરશો ને ગ્રુપમાંથી, ત્યાં જ વિડીયો આખો ઓપન થઈ જશે આખે આખો, એટલે લેપટોપમાં રેકોર્ડ થાય, એટલે એમાં કોઈ તકલીફ નહીં થાય. ચલો મિત્રો, ગઈકાલનું ઘરકામ ચાલુ કરીએ આપણે પહેલા. 13.94 बन्ने बाजु 100 वडे गुणता 100x पॉइंट खसी नहीं आई जसे 13.94 100x माइनस x इज इक्वल टू 1381 99x इज इक्वल टू 1381 x बराबर 1381 भाग्या 99 8 ने 1 9 3 12 ने 13 छेद 3 वडे नहीं उड़तो 11 वडे पण नहीं उड़तो ला p / q स्वरूप થઈ ગયું. ઘણા બધાના હોમવર્ક દરના મેસેજ હજી આયા નથી કાલના ઘરકામના હોમવર્ક દરના. આમ આખો દિવસ આપણે મોબાઈલ રમીએ છીએ તો હોમવર્ક દરનો મેસેજ ખાલી લખો મહેરબાની કરીને. चलो x इज इक्वल टू 0.7 सात ना माटे लाइन x इज इक्वल टू 0.7 बीजी वाली लखी नाख्यो અહીં એક જ અંકના માટે લાઈન એટલે બંને બાજુ 10 વડે ગુણતા અને 10 વડે ગુણી નાખીએ એટલે અહીંયા આવશે 10x આ પોઈન્ટ ખસીને અહીંયા આવી જશે 7.7 x x બીજે અહીંયા આપણે આ જે વેલ્યુ હતી 0.7 બાદ બાકી કરો જવાબ આવ્યો 7 આ p / q સ્વરૂપ થયું 7/9 ફરીથી x = 78.86 x = 78.86 બીજી વાર 86 બે અંકના માટે લાઈન એટલે બંને બાજુ 100 વડે ગુણતા गुणी नाखिए 100x आ पॉइंट पति नहीं यहाँ 78.86 100x प्लस आ प्लस यहाँ x सॉरी यहाँ x x की वैल्यू टपका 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 हमारी 78.86 बात करो यहाँ बात करें 0 0 शुरू में याद दे तो 8 7 7 0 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
करिए चलो आग जो सरस मजे दाखला लगू छू ध्यान क्यू स्वरूप में फेरवना त्रण दाखला बहुत सरस ध्यान बोर्ड पर बहु मजा आए थे प्रेक्टिस स्वाध्याय 1.3 में त्रण दाखला आप दाखला नंबर 11 दाखला नंबर 11
बहुत सरस दाखला है, मजा आवशे तमने जो जो मित्रों सरवाळो करो सादा सरवाळा नहीं बीजा धोरणना नवमा धोरणना सरवाळा चलो ध्यान ही त्रण दाखला जे आवा एकदम शांति थी भण्यो छु आपणे कोई उतावळ नहीं सरवाळो करवानो छे सेनो सरवाळो करवानो रकम आ तो बदला 0.35 माथे लाइन वत्ता 0.28 माथे लाइन એટલે કે બે અનંત આવૃત સંખ્યાઓનો સરવાળો કરવાનો છે બે અનંત આવૃત સંખ્યાનો સરવાળો આ ના થાય કારણ કે અનંત સુધી ચાલું છે એટલે પહેલું કામ આપણે શું કરવું પડે જે અનંત આવૃત સંખ્યા આપી હોય એ અનંત આવૃત સંખ્યાને આપણે p / q સ્વરૂપમાં ફેરવવી પડે પછી સરવાળો થાય आने आने अलग अलग दाखलो गणवानो अने p / q स्वरूप मा अने पण p / q स्वरूप मा फेरवो एनो जे जवाब आवे एनो सरवाळो करवानो एटले आमा बे दाखला छे पहेला अने p / q मा फेरवीशु अने अने p / q मा फेरवीशु पछी सरवाळो करीशु चलो पहेला अनो दाखलो पताईए छीए ध्यान बोर्ड पर रकम चेक कर ले वाली लाइन बराबर करी दे ने हां ओके बराबर चलो स्टार्ट करिए आपड़े पहला आनो दाखलो बताऊ जो जो भाई x is equal to 0.35 माथे लाइन x is equal to 0.35 બીજી વાર 35 ટકા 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 અહીં બે અંકના માથે લાઈન હતી એટલે બંને બાજુ 100 વડે ગુણતા बनने बाजू 100 वडे गुणिए थे आपणे 100x आ पॉइंट खसी नहीं आई जशे ने 35.35 अब आपो नियम इन्या प्लस x ने x नी वैल्यू आम की दीदी अब नहीं बात बाकी जवाब आयो 35 100x माइनस x हम छेद नहीं उड़तो त्रण वड़े 11 वड़े अनु p / q स्वरूप में शोधी नाख्यू मित्रों अनु p / q स्वरूप शोधी नाख्ये आपणे પછી આનો જવાબ ને આના જવાબ નો સરવાળો કરીશું બે વાર 28 લખી નાખ્યું રિપીટ કર્યું એકવાર અહીંયા બે અંકના માટે લાઈન છે એટલે બંને બાજુ 100 વડે ગુણતા સો એક્સ આ પોઈન્ટ પછી નહીં આવી જાય जवाब है 28.28 जवाब नियम यहाँ पर x अने यहाँ पर अने वैल्यू 0.28 टक्का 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 अब बंदे की बात बाकी है यहाँ 28 हमारी यह बात करो 28 ग्राम ले गया છેદ ઉડે જે નથી ઉડતા આ p / q સ્વરૂપ થઈ ગયું એટલે મેં અનુ p / q લખ્યું અનુ પણ p / q લખ્યું આ બંનેનો સરવાળો માટે 0.35 માથે લાઈન વત્તા 0.28 માથે લાઈન બરાબર આની કિંમત હતી 35/99 આની કિંમત હતી 28/99 બંનેના છેદમાં 99 જ છે લસાઅ 99 નીચે આપેલું છે ઉપર પણ એને એટ લખી નાખવાનું એટલે જવાબ આવશે 8 ને 5 13 3 ને 5 ને 6 63/99
जवाब आयो सात अपॉन अग्यार आंसर थयो आपणो खबर पड़ी हशे बधाने हवे आवो बीजो दाखलो लउं छुं दाखला नंबर 12 सरवाळो करो 0.3 माथे लाइन वत्ता 0.47 खाली सात ना माथे लाइन छे मित्रों खाली सात ना माथे लाइन फरी एक बार रकम ध्यान थी जोवानी कोना माथे लाइन छे ओके चलो आमा पण अनंत आवृत संख्या सरवाळो छे अनंत आवृत संख्या ना सरवाळो होय ते ना थाय सरवाळा बाद बाकी पहला कंपलसरी आने से मां फेरवू पड़े तमारे p by q માં ફેરવવું પડે આને અને આને પણ p by q માં ફેરવવું પડે પછી આનો જે જવાબ આવે એ બંનેનો સરવાળો કરીશું ચલો પહેલું x is equal to 0.3 ફ્રોન્ટ ના માથે લાઈન માટે x is equal to 0.3 ફરી એક વાર કહો એક જ અંકના માથે લાઈન છે એટલે બંને બાજુ 10 વડે ગુણતા આ પોઈન્ટ ખસીને અહીંયા જતો રહેશે 10x is equal to આ પોઈન્ટ ખસીને અહીંયા એટલે 0.3 આ 0 લખવાની કોઈ જરૂર નહીં 0 થી નો મતલબ જ 3 થાય એટલે 0 કાઢી નાખીએ આમ હોય તો લખવું પડે આ 30.3 કહેવાય અને આને આમ જ કહેવાય 0.3 એટલે આગળ 0 જ લખવાની જરૂર નથી ચલો આપણો નિયમ હવે 10x 10x અહીંયા પ્લસ અહીંયા x ની વેલ્યુ 0.3 ટકા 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 આ બંનેની બાદ બાકી એટલે અહીંયા 3 અને આમ લઈ ગયા જે જોડાડ્યો આપણો p by q નો સ્વરૂપ આવી ગયો 1/3 ચલો હવે આ દાખલાનું ભણીશું x is equal to 0.47 7 ના માથે લાઈન ઓકે 0.47 7 ના માથે લાઈન છે એટલે એક જ અંકના માથે લાઈન છે એટલે આપણે અને એક વાર રિપીટ લખો સાત ને એક જ અંકના માથે લાઈન છે એટલે લખીશું માટે બંને બાજુ 10 વડે ગુણતા અને 10 વડે ગુણી નાખ્યું 10x આ પોઈન્ટ ખસી નહી આવી ગયો 4.77 હવે આપણો નિયમ 10x પ્લસ x પ્લસ પ્લસ x અહીં આવશે 0.47 આ જે હશે ટકા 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 બંનેની બાદ બાકી અબની બાદ બાકી અહીંયા કરી નાખી 0.47 બાદ કરવાનું છે આમાંથી જવાબ આવશે 0.34 આ લખવાની જરૂર નથી 4.77 માંથી 0.47 બાદ કરીએ એટલે 4.3 4.3 10x શું થાય 4.3 9x is equal to 4.3 x is equal to 4.3 ભાગ્યા 9 x is equal to 30 છેદમાં 10 ગુણ્યા 9 43 અપોન 90 આપણું સ્વરૂપ થયું p by q એટલે બંને દાખલામાં આ બંને આ દાખલામાં બંનેનું p by q સ્વરૂપ મેળવી લીધું આપણે હવે એનો જે p by q સ્વરૂપ આવ્યું હતું એનો સરવાળો કરીશું માટે 0.3 માથે લાઈન 0.47 સાતના માથે લાઈન એટલે આનો સરવાળો આનો જવાબ હતો 1/3 આનો જવાબ હતો 43/90 લસા આવે 90 એટલે અહીંયા 90 અહીંયા 90 લાવવા માટે મારે આને 30 વડે ગુણવું પડે ઉપર પણ 30 વડે છેદ સરખો કરવા માટે આને 30 વડે 90 લાવવા માટે ઉપર 30 વડે અહીંયા 30 અહીંયા 43 અને આ છેદમાં 90 હતું આ બતાવાય નહીં ફરી એકવાર કીધું 3 ને 90 નો લસા આવ્યો 90 છેદમાં 90 અહીંયા 90 લાવવા 30 વડે ગુણવાને પણ 30 વડે આ એમ ને
જવાબ આવ્યો 70/90 આ આપણો આન્સર થયો મિત્રો જોઈ લો બે મિનિટ પછી હજી બીજો દાખલો છે એ દાખલો ભણીએ છીએ જો હવે ત્રીજો દાખલો લઈએ સીમ છે પણ બાદબાકીનો છે હવે ત્રીજો દાખલો લઈએ છે એ પણ સીમ બાદબાકીનો દાખલો છે એમાં મજા આવશે બીજું ભણાવતા ભણાવતા એક વાત કરી દઉં તમારે ઓક્ટોબર મહિના એન્ડમાં જે એક્ઝામ લેવાય એમાં સામાન્ય રીતે દર વર્ષે 1-6 ચેપ્ટર અને વધુમાં વધુ 15નું સંભાવના આટલા ચેપ્ટર હોય છે આમાં પહેલું બીજું અને છઠ્ઠું ત્રણ મોટા ચેપ્ટર આ પહેલું ચેપ્ટર બી હવે 4-5 લેક્ચર નેક્સ્ટ ગુરુવાર કે શુક્રવાર સુધીમાં પતી જવાનું જો આ રીતે રૂટીન ચાલુ રહ્યું તો વેકેશનમાં જ ગણિત પતી હશે પહેલી પરીક્ષા આખું સ્કૂલ ચાલુ થશે એ પહેલા એકાદ ચેપ્ટર જ બાકી રહેશે ત્રીજું ચોથું પાંચમું નાના ચેપ્ટર હોય છઠ્ઠું ભૂમિતિ મજા આવે એવું ચેપ્ટર 15મું પણ નાનું ચેપ્ટર એટલે જો આ રીતે રૂટીન ભણતા રહેશો તો સ્કૂલે જતા પહેલા ગણિત નો કોર્સ પતી જશે આખે આખો પહેલી પરીક્ષા વિજ્ઞાન પણ નાનું નાનું છે 5 કે 6 ચેપ્ટર હોય છે એમાં બે નાના છે બે થોડા મોટા બે એનથી મોટા એટલે એક વાર ગણિત પતે પછી વિજ્ઞાન ધીમે ધીમે ચાલુ કરીશું નોર્મલી વિજ્ઞાન દર વર્ષે આપણે જૂનમાં જ ચાલુ કરતા હોઈએ છીએ વેકેશનમાં તો ગણિતનું એક જ ચેપ્ટર પતાવતું હોય છે એની જગ્યાએ તમારા વખતે ઘણા બધા ચેપ્ટર પતી જશે એટલે મજા કરજો અત્યારે જે ચાલે છે એ રૂટીન ભણજો ખરેખર બહુ મજા આવશે તમને ચલો હવે બાદ બાકી નો એક દાખલો એ લઈ લઈએ પછી નવી રીત લઈશું દાખલા નંબર 13 બાદ બાકી કરો તમે રૂટીન ભણ્યા તો તમારે જબરજસ્ત ફાયદો થઈ જશે પછી રિવિઝન જ કરવાનું રહે પછી તો ચોપડી પ્રેક્ટિસ બુક બી ગણી જાય અહીંયા અને ઘરે જે તમે ઘરકામ કરો છો એ બે વાર એકવાર ક્લાસ વર્કમાં એકવાર હોમવર્ક પણ મહેરબાની કરીને ઘરકામ કરીને એનો મેસેજ કરો કે ઘરકામ થઈ ગયું છે તો મને નવા દિવસે નવું ભણાવવાની ખબર પડે કે ઘરકામ જ નહીં કરો તો જે જૂનું ચાલ્યું છે એની મને નહીં ખબર પડે કે તમને આવડી ના આવડી ચલો આ અનંત આવૃત ને આ પણ અનંત આવૃત એની બાદ બાકી કરવાની છે અને P/Q માં ફેરવીશું અને અમે પણ P/Q માં ફેરવીશું PYQ માં ફેરવીને પછી બંનેની બાદબાકી કરીશું ચલો સ્ટાર્ટ કરીએ આનું કામ બતાવીએ X=0.52 ફરી પછી ચલો 52 ના માથે લાઈન ઓકે લાઈન કોણ કેટલા અંકના માથે છે એના ઉપર જ આખો દાખલો છે X=0.52 બીજી વાર 52 અહીંયા બે અંકના માથે લાઈન હતી એટલે બંને બાજુ 100 વડે ગુણતા આ પોઈન્ટ ખસીને અહીં આવી જશે બે આંકડા 100X=52.52 આપણો નિયમ 100X અહીંયા પ્લસ અહીંયા પ્લસ અહીંયા એક્સ અહીંયા એક્સ ની વેલ્યુ 0.52 આ રહ્યા તો એમ ટકા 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 આ બંને ની બાદ બાકી અહીંયા આવે 52 અહીંયા આવે 52 99X=52 આનો છેદ નથી ઉડતો P/Q મળી ગયું મને ચલો હવે આમાં
x is equal to 0.46 छोड़ा मात्र लाइन लड़को में कर फरी क्या करी छोड़ा मात्र लाइन ओके x is equal to 0.466 बनने बाजू 10 वड़े गुणता 10x is equal to point खसी नहीं आई जैसे माटे 10x 10x यहाँ प्लस प्लस x x की वैल्यू यहाँ मतलब 0.46 कटक कटक का आज मुकुआनु तो ये टक्का बता दियो ना यार बंदे नहीं बात बाकी जीरो छोमारी का ले गए चार पॉइंट बीस छे लेकिन दुकान ना को कोई जरूर नहीं इजी पड़े चार पॉइंट दे माटे x is equal to 4.2 भाग्या 9 मछी वड़ी 2 वड़ी 21 5 7 करी 21 3 करी 9 माटे x is equal to 7/15 चलो आ p / q मळ्यु हवे आ बन्ने नी बात बाकी बतावानी छे माटे 0.52 7/15 9 7/15 9 9 15 9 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
सौ पंचा पांच सौ थे वही पांच बार कर ली चार सौ पंचाणु लसा आयो चार सौ पंचाणु चार सौ पंचाणु छेद में लखी नाख्यो आपणे अहींया चार सौ पंचाणु लावा माटे अहींया शू फूटे तो अहींया नहीं खबर पड़े जो अगियार तरीके एकवीस करी नौ आ શું ફૂટ્યું પાંચ અને પાંચ વડે ગુણવાને પાંચ અને પાંચ વડે ગુણવાને ચાર સો પંચાણું હોય જાય અને પાંચ વડે ગુણી નાખો અને પાંચ અને પાંચ પાંચ દુ દસ પાયો પચીસ ને છવ્વીસ બસો સાહીઠ અને અહીંયા પંદર આપ્યું છે આવી ગયું તો કેટલા વડે ગુણવાનું રહ્યું અગિયાર ગુણ્યા ત્રણ તેત્રીસ વડે અને તેત્રીસ વડે અને જો મિત્રો ઈઝી બતાવી દી લસા આવ્યો ચારસો પંચાણું ચારસો પંચાણું થાય એનો ગુણાકાર चार सौ पंचाणु में अहीं शू आपी दीधुं आपणे छेद में पंदर आपी दीधुं आ पंदर आपी दीधुं काढ नाखो तो रह्यो कोण अग्यार गुणिया त्रण तेत्रीस वडे ऊपर नीचे गुणी नाखवानुं एटले तमारुं काम पती जाय तेत्रीस एकता सात तरी एकवीस सात तरी एकवीस तेवीस दस माथी एक जाय तो नौ पांच माथी त्रण जाय तो बे ओगणत्रीस छेद में चार सौ पंचाणु छेद चेक करो ओगणत्रीस एका ओगणत्रीस वीस आम तो नहीं उड़त छता एक बार चेक कर लीए जवाब एक पॉइंट त्रण नोतेर मो ओगणत्रीस छेद में चार सौ पंचाणु आंसर बराबर है आपो चलो खबर पड़ी गई हे बधा ने चलो हवे आपणे नवी रीत लईए छे जे आठमा धोरण आवी गई छे स्टार्ट करिए बे सममित संख्यानी वच्चे नी सममित संख्या शोधवानी रीत શું લખ્યું મેં બે સમમેય સંખ્યાની વચ્ચે સમમેય સંખ્યા શોધવાની રીત આ રીતમાં શું કરવાનું પહેલું સ્ટેપ સ્ટેપ વન બંને સમમેય સંખ્યાનો છેદ સરખો કરવો કૌંસમાં લસા લેવો છેદ સરખો કરવો એનો મતલબ શું કહેવાય લસા લેવો એમ કહેવાય
स्टेप टू कोई पण चौक्स संख्या वडे बन्ने सरखा छेद वाली सम्मेय संख्या ने ऊपर नीचे गुण स्टेप थ्री आंसर ने आवडे छे आज गुजराती में लख्यू ने हमणा हुं आ दाखलो भणीश एटले तमने खबर पड़ी जशे। चलो जोईए छीए प्रेक्टिस वर्क नु 1.1 એમાં એક ઉદાહરણમાં છે અને પાંચ દાખલા બીજા છે એવી રીતે ચોપડીમાં પણ છે ધ્યાનિયા આવું લખ્યું છે એમાં 2 9th અને 2 7th વચ્ચેની 4 સમ્મેય સંખ્યાઓ લખો શોધો લખો નથી લખ્યું શોધો એવું ચલો ધ્યાન 2 9th અને 2 7th રકમ એકવાર ફરી 2 9th અને 2 7th વચ્ચેની 4 સમ્મેય સંખ્યાઓ શોધો નોર્મલી કોઈ પણ બે સંખ્યા વચ્ચે કોઈ પણ બે સમ્મેય સંખ્યા વચ્ચે અસંખ્ય સમ્મેય સંખ્યા આવેલી છે ઉદાહરણ આપો કોઈ એમ કહે કે 1 અને 2 ની વચ્ચે કેટલા કેટલી સંખ્યા આવી બોલો તો 1 અને 2 ની વચ્ચે કેટલી સંખ્યા આવી અસંખ્ય 1.1, 1.2, 1.3, 1.4, 1.5, 1.6, 1.7, 1.8, 1.9, 1.10, 1.11, 1.12, 1.13, 1.14, 1.15, 1.16, 1.17, 1.18, 1.19, 1.20, 1.21, 1.22, 1.23, 1.24, 1.25, 1.26, 1.27, 1.28, 1.29, 1.30, 1.31, 1.32, 1.33, 1.34, 1.35, 1.36, 1.37, 1.38, 1.39, 1.40, 1.41, 1.42, 1.43, 1.44, 1.45, 1.46, 1.47, 1.48, 1.49, 1.50, 1.51, 1.52, 1.53, 1.54, 1.55, 1.56, 1.57, 1.58, 1.59, 1.60, 1.61, 1.62, 1.63, 1.64, 1.65, 1.66, 1.67, 1.68, 1.69, 1.70, 1.71, 1.72, 1.73, 1.74, 1.75, 1.76, 1.77,
चोपड़ी वाला कोई चार लखे आप जवाब चोपड़ी वाला जवाब सरखो हो जरूरी नहीं। चलो ध्यान पहलू स्टेप बे नवमांश अने बे सप्तमांश वच्चे दी चार समय संख्या लखवानी। स्टेप वन बन्ने समय संख्या नो छेद सरखो करो बे नवमांश अने बे सप्तमांश नो छेद सरखो करो। तमने पहलो दाखलो दीधो आवुं लखवुं छे स्टेप वन छेद सरखो करो एटले लसा काढो नौ ने सात नो लसा आवे त्रेसठ छेद सरखो करी आपणे અહીંયા ત્રેસઠ લાવવા માટે સાત વડે ઉપર નીચે ગુણ્યું નાની કહેવાય ચૌદ ત્રેસઠ ચૌદ અપોન ત્રેસઠ અને બે અપોન સાત એમાં છેદમાં ત્રેસઠ લાવવા માટે નવ વડે ગુણ્યું અઢાર અપોન ત્રેસઠ એટલે હવે આપણી રકમ આની ગણવાની હવે આપણી રકમ આ ગણવાની હવે સ્ટેપ ટુ ચૌદ અપોન ત્રેસઠ અને 1863 ની વચ્ચેની સંખ્યા લખવાની છે તો આની વચ્ચે કોણ આવે 15/63 16/63 ને 17/63 એટલે ત્રણ સમય સંખ્યા મળી ગઈ પણ આપણે કેટલી પૂછી દે ચાર પૂછી દે એટલે ના ચાલે એટલે ત્રણ પૂછ્યો તો મારો દાખલો પતી ગયો હું લગભગ 15/63 16/63 ને 17/63 जो त्रण पूछी होत जो त्रण पूछी होत तो दाखो यहां पटी जाए कि 15/63 16/63 17/63 पण आपण कधी पूरी चार तो मारे एक स्टेप और वधार करू पड्या मा आज बीजी स्टेप करू कि कोई पण चौकस समय संख्या वडे आने ने आने गुणी कोई पण संख्या वडे आने ने आने गुणी वडे आने गुणी मारे बे बे वडे गुणी ना એટલે આ શું થાય 28/124 અને પણ એટલા જ વડે ગુણવાનું ભાઈ તો જે સરખું ગણાય છે એક સરખો આવો જોઈએ ધાતુ 36/124 હવે જુઓ હવે આપણી રકમ આ થઈ ગઈ પહેલી રકમ આપણી આ હતી જો અહીં લાલ પેનથી રાઉન્ડ કરી આ જે છે ને આ છે આ જ કહેવાય આ છે આ જ કહેવાય હવે આ જે રકમ હતી એ આ થઈ ગઈ આપણી
એ આ જ કહેવાય ટૂંકમાં તમે છેદ ઉડાડશો ને આનો પહેલા તમે આને બે વડે ઉડાડો એટલે 14 15 થાય આથી 7 વડે ઉડાડો એટલે 2 આપવાનું માન માં આવી જાય આમાં આ કહેવાય આદિથી એ જ આ કહેવાય હવે આપણી રકમ આની જગ્યાએ આ કરી તો જવાબ ના આવ્યો 3 જ મળી ગયું એટલે આની જગ્યાએ મેં હવે આ રકમ લઈ અહીંયા બે બે વડે ગુણ્યું તમે 3 3 વડે ગુણો તો પણ ચાલે મેં બે વડે ગુણી મને મળી જશે મારું કામ થઈ જશે મેં બે વડે ગુણ્યું બને છેદ સરખો હોવો જોઈએ તો હવે આપણો જવાબ આ થયો માટે સમમેય સંખ્યા આન્સર સ્ટેપ 3 આવી ગયો ચલો આ બંનેની વચ્ચે જે દેખાય લખો 29 / 126 20 / 126 31 / 126 32 / 126 33 34 મારે ચાર જ પૂછી તો મેં તો 5 લખી લો 6 લખી 35 / 126 પણ લખાય એટલે આ રીતે દાખલો થાય ખબર પડી હશે જોઈ લો એકવાર ફોટો પાડીએ અને પછી આવા જ બીજા દાખલા લઉં છું બલૂન નથી ઉડાડવાના એક મિનિટ જોવાનું કીધું છે चलो आवाज दाखला लू छू हजी हम रेवा दू छू रकम लखू छू गेम गेम दाखल बड़ी भूसी स्वास्थ्य प्रेक्टिस वर्ड स्वाध्याय 1.1 दाखलो एक બે તૃતીયાંશ અને ચાર પંચમાંશ વચ્ચેની ત્રણ સમમેય સંખ્યાઓ શોધો પહેલું કામ શું કરીશું મિત્રો ખબર છે તમને હવે આવડી જવું જોઈએ બંને સમમેય સંખ્યાનો છેદ સરખો કરવો બંને સમમેય સંખ્યાનો છેદ સરખો કરીએ હવે પછી એક દાખલામાં હું લખીશ સ્ટેપ 1 સ્ટેપ 2 એવું સ્ટેપ 1 જીની લખું બંને સંખ્યાનો છેદ સરખો કરવો ચલો 2 તૃતીયાંશ અને 4 પંચમાંશ લસા કાઢવો પડે चलो તો આ બંને વચ્ચે 3 મળે ના નથી મળતું કારણ કે 10 અને 12 ની વચ્ચે 11 એક જ મળશે સમજો 11 પણ એટલે હવે સ્ટેપ 2 પાછું કોઈ સંખ્યા વડે ગુણવું પડશે દાખલા તરીકે આનું 2 વડે ગુણું આનો જવાબ આવશે 20 / 30 અને પણ 2 વડે ગુણું આનો જવાબ આવશે 24 / 30 એટલે હવે આ બંને વચ્ચેની સમમેય સંખ્યા શોધવાની એટલે હવે સ્ટેપ 3 આન્સર 3 મળી જશે 3 છે હા પતી ગયું માટે 21 / 30 લખો અહીંયા 20 / 30 અને 24 / 30 વચ્ચેની 3 સમમેય સંખ્યાઓ જો આ એ આ છે આ એ આ છે હું હજી બી કહી દઉં તમને આ રકમમાં કોઈ ફરક નથી આ છેદ વાળો 5 વડે આ જાય છે આ જે રકમ છે એ જ આ છે એટલે આને 2 વડે ઉડાડો એટલે આ આવે અને 5 વડે ઉડાડો એટલે આ જ રકમ આવે એવી રીતે આ અને આ સરખું જ છે એટલે આ જે છે એ જ આ છે એટલે ટૂંકમાં આ જે રકમ આવી આપણી 20 / 30 એ 2 / 3 જ છે 24 / 30 છે એ જ આપણી 4 / 5 છે વચ્ચેની 3 સમમેય સંખ્યાઓ 21 / 30
22 upon 3 23 upon 3 10 चलो બીજો દાખલો લઈએ હવે એક સપ્તમાંશ અને ત્રણ સપ્તમાંશ વચ્ચેની ત્રણ સમમિત સંખ્યાઓ શોધો स्टेप वन अबे नहीं लगूं स्टेप सिंपल फटाफट पती जाए स्टेप वन बनने नो छेद सर्चो करो आपकी रकम कई छे एक सप्तमांश अने त्रण सप्तमांश नो छेद सरखोज छे आपको पहलो स्टेप तो पती तो अभी यानी बच्चे नी समय संख्या मड़ी जाए कितनी मर से 2 / 7 એટલે 1 જ મળી પણ આપણે કેટલી શોધવાની હતી 3 તો ના ચાલે તો આપણે આને 2 વડે ગુણીશું 2 / 14 / 5 / 14 / 6 / 14 3 / 14 / 5 / 14 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 / 5 /
બે સપ્તમાંશ અને બે પંચમાંશ વચ્ચેની પાંચ સમમેય સંખ્યા શોધો. બે સપ્તમાંશ અને બે પંચમાંશ બે સપ્તમાંશ અને બે પંચમાંશ વચ્ચેની પહેલું સ્ટેપ બે સપ્તમાંશ અને પાંચ સપ્તમાંશ નું છેદ સરખો કરો. લસાઅ આવશે 35 એટલે બે સપ્તમાંશ અને 35 અહીંયા 5 અહીંયા 5 10 અપોન 35 બે પંચમાંશ અને 7 વડે અને 7 વડે છેદ સરખો આવી જાય પછી તમે જે સંખ્યા વડે અને ગુણો એક સંખ્યા વડે અને ગુણવાનું. ચલો આની વચ્ચેની સંખ્યા મળી જાય 11/35 12/35 13/35 પણ આપણે 5 કીધું છે એટલે પાછું શરૂ હવે અને પાછું ગુણવું પડશે મારે 10/35 ચલો બે બે વડે ગુણીએ રકમ થશે 20/70 14/35 અને બે બે વડે ગુણીએ રકમ થશે 28/70 માટે 20/15 અને આન્સર પતી ગયો દાખલો. ખબર પડી ને મિત્રો આ પેલા છેદ સરખો કરવાનો છેદ સરખો થાય પછી તમારી જે ઈચ્છા હોય એ સંખ્યા વડે આને ગુણવાનું અને બંનેમાં સરખા વડે ગુણ અહીંયા સરખા વડે ના ગુણાય તો છેદ સરખો ના થાય. અહીંયા લસા લેવાનો છે લસા લીધો એ લસા લેવા માટે અને જેટલા વડે ગુણો એ આખી રકમ ને ગુણવાનું અહીંયા લસા માટે આના જેટલા વડે ગુણ એટલા જ ઉપર વડે ગુણવાનું એટલે આપણો છેદ સરખો થાય. છેદ સરખો થયા પછી જ બંને સંખ્યા ઉપર નીચે સરખી સંખ્યા વડે ગુણવાનું 20/70 અને 28/70 વચ્ચેની પાંચ સમમેય સંખ્યાઓ મળી જશે 21/70 22/70 23/70 24/70 25/70 26/70 27/70 આ બધી સંખ્યાઓ મળી ગઈ. જોઈ લો એક મિનિટ ફોટો પાડી લો પછી હજી બે ત્રણ દાખલા બાકી જે લઈ લઈએ. Thank you.
કાલનો દિવસ યાની આ કાલનો દિવસ લેક્ચર વેલો લેવાનો છે સવારે 10 વાગે લેક્ચર લેવાનો છે સવારે 10 વાગે બીજી વસ્તુ દરેક વિદ્યાર્થીને વિનંતી છે કે તમારું નેટ વાપરી ના નાખો બધા ટ્યુશન પતી જાય બધા સબ્જેક્ટના પછી જ નેટનો યુઝ એ દિવસે કરવાનો આવતીકાલનો દિવસ સવારે 10 વાગે ટ્યુશન છે સવારે 10 વાગે કાલનો દિવસ જ સોમવારથી ટાઈમ નક્કી કરીશું પણ કાલનો દિવસ સવારે 10 વાગે છે દાખલા નંબર 4 માઇનસ 2 તૃતીયાંશ અને 1 પંચમાંશ વચ્ચેની 5 સમમેય સંખ્યાઓ શોધો ચલો માઇનસ માઇનસ હોય ચિંતા નહીં કરવા એનું એ જ છે પહેલું સ્ટેપ આપણું શું સ્ટેપ માઇનસ 2 તૃતીયાંશ અને 1 પંચમાંશ નો છેદ લસા લઈ સરખો કરવો લસા આવે 15 અને 5 અને 5 વડે ગુણ્યું એક પંચમાંશ અને 3 3 વડે ગુણ્યું ઉપર પણ એટલે આનો જવાબ આવે 3 × 15 જો મિત્રો આ બંને વચ્ચે 5 સંખ્યા મળી જશે આપણને માઇનસ 10 થી 3 × 15 અંશ હા મળી જશે તો હવે આને ગુમવાની જરૂર જ નથી સીધું પતી ગયું માઇનસ 10 × 15 અને 3 × 15 વચ્ચેની 5 સમમેય સંખ્યા માઇનસ 9 × 15 માઇનસ 8 સંખ્યા એક આમ જવાનું છે જમણી તરફ માઇનસ 7 × 15 માઇનસ 6 × 15 માઇનસ 5 × 15 માઇનસ 4 × 15 માઇનસ 3 × 15 માઇનસ 2 × 15 માઇનસ 1 × 15 જીરો 1 × 15 0 × 15 લખો તો એક હવે 0/15 જીરો જ કહેવાય આટલી બધી સંખ્યાઓ મેં લખી 5 ની જગ્યાએ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ચલો પાંચમો દાખલો માઇનસ 3/4 અને માઇનસ 1/3 વચ્ચેની 5 સમમેય સંખ્યા શોધો જો 10 વાગે મારો લેક્ચર આવતીકાલે અને 11 વાગે એસએસ નો લેક્ચર શું બોલ્યો હું 10 વાગે મારો લેક્ચર 11 વાગે એસએસ નો લેક્ચર છે નેટ નો યુઝ પહેલા ભણવા માટે કરવાનો એ પતી જાય પછી તમારે જે ગેમ રમવી હોય કે જે કરવું એ કરવાનું પણ સવારના પોરમાં લેક્ચર વહેલો રાખ્યો છે કાલે એટલે પહેલા નેટ નો યુઝ ભણવા માટે કરવાનો પછી બીજી બધી બાબત માટે એટલે જેને તકલીફ પડતી હોય જે ગઈકાલના વિડીયોમાં જેને તકલીફ પડી છે એ લોકોને નેટનો પ્રોબ્લેમ હોય એટલે મહેરબાની કરીને પહેલા ભણવામાં નેટ વાપરો પછી બીજી બધી બાબતમાં વાપરજો ચલો પહેલા માઇનસ 3/4 અને માઇનસ 1/3 નો છેદ લસા લઈ સરખો કરવો ચલો સરખો કરીએ લસા 4 અને 3 નો આવશે 12 કાલનો દિવસ જ 10 વાગે છે પછી સોમવારનો ટાઈમ હું કહી છે એ પ્રમાણે રવિવારે એક્ઝામ છે આ ચેપ્ટરની પહેલા ચેપ્ટરની જેટલું ચાલી ગયું માઇનસ 3/4 અને 3 વડે ગુણો એટલે 12 આવી જશે માઇનસ 1/3 અને 4 વડે ગુણો માઇનસ 4/12 એટલે આપણે લખીશું અહીંયા માઇનસ 9 × 12 અને માઇનસ 4 અહીં વચ્ચેની 5 મળશે તો આગળ કશું નહીં કરવાનું માઇનસ 8 માઇનસ 7 માઇનસ 6 માઇનસ 5 માઇનસ 4 મને આ મળે 4 જ મળશે એટલે પાછું કામ કરવું પડશે શું કામ કરીશું અને પણ પાછું ગુણવું પડશે એટલે માઇનસ 9/12 ગુણ્યા 2 એટલે 2 વડે ગુણ્યું એટલે માઇનસ 18/24 અને
माइनस चार अपॉन बार ने बे वडे गुणीशु એટલે આપણે જવાબ આવશે માઈનસ 8 અપોન 24 એટલે હવે લખીશું માઈનસ 18 અપોન 24 જો આ બે માંથી જવાબ મળી જતો તો આપણે ચાર જ સંખ્યા મળતી માઈનસ 8 અપોન 12 માઈનસ 7 અપોન 12 માઈનસ 6 અપોન 12 માઈનસ 5 અપોન 12 આપણે માઈનસ 4 અપોન 12 ના લેવાય બંનેની વચ્ચે લેવાની પણ આપણને અહીંયા પાંચ સંખ્યા દીધી એટલે પાંચ બે બે વડે બંને સંખ્યા આ જે જવાબ આવ્યો તો આપણો આ એ બંને સંખ્યાને મેં બે બે વડે ગુણ્યું પાછું એટલે આપણી આ નવી રકમ દેખી आगे लखी नहीं वगैरह बाकी तुम माइनस सात सुधी लखी सको चलो मित्रों बीजो एक दाखलो लो ध्यान होमवर्क बे वार करवानू आवती काले फरी एक वार कही दू 10 वागे मारो लेक्चर अने 11 वागे एसएस नो लेक्चर छे एक अने बे वच्चे नी पांच समय संख्याओ लखो एक अने बे वच्चे एक अने बे वच्चे आमा तो क्या छेद छे तो पती गयो दाखलो कशुं नहीं करवानू एक अने बे वच्चे नी पांच समय संख्या कई छे 1.1 1.2 1.3 1.4 1.5 बस पती यू छे एक अने बे वच्चे नी समय संख्या अभिसार दशांश छे चलो खरा खोटा जे त्रण बोली दईए अने आपनो लेक्चर पछी पूर्ण करीशु विधान खरुं छे के खोटू पहलो दरेक पूर्ण संख्या ये प्राकृतिक संख्या छे विधान खोटू केम पूर्ण संख्या में जीरो आवे जीरो ए पूर्ण संख्या छे परंतु प्राकृतिक नथी बीजू दरेक पूर्ण संख्या पूर्णांक छे दरेक पूर्ण संख्या पूर्णांक छे चेक करो दरेक पूर्ण संख्या એટલે કોણ આવે 0 1 2 3 4 5 6 અનંત સુધી આ બધી પૂર્ણાંક કહેવાય હા કહેવાય એટલે આપણો જવાબ આવ્યો દરેક પૂર્ણ સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા છે સાચું અને ત્રીજું છેલ્લું દરેક પૂર્ણ સંખ્યા એ સમમિત સંખ્યા છે जीरो एक बे त्रण चार पांच छ बधी समी संख्या कहवाय आ कहवाय विधान साचू होमवर्क बे वार करवू आवती काले सवारे 10 वागे लेक्चर मेथ्स नो लेक्चर अने 11 वागे एसएस नो लेक्चर छे एसएस नो लेक्चर जे रीते लिंक ओपन करीने भणवानुं छे ए ज रीते भणवानुं छे फरी एक वार कही दो आवती काले 10 वागे मेथ्स नो लेक्चर 10 वागे उठी जजो भाई बधा रेडी रहो हूँ भी उठी जाइ 10 वाले मेथ्स नो लेक्चर छे अने 11 वाले एसएस लेक्चर मेथ्स नो लेक्चर जेम भणावामां आवे छे एम अने एसएस नो लेक्चर पण जेम भणावामां आवे छे एम एसएस नो लेक्चर मां लिंक ओपन करीने जे रीते भणीए छे एम पण मेहरबानी करीने जे नेट नो यूज करवो होय बधा लेक्चर पती जाय पछी घरकाम बे वार करवानुं आवजो